विद्यार्थी मित्रों पहला लेक्चर की अंदर आप संचालन कार्यों जोया जेमा कुंतस अने ओडोनल मते संचालन कार्य हेनरी फेयोल मते प्रीटर ऑफ ड्रकर मते ल्यूथर ग्लुइक मते और जॉर्ज आर टेरी मत मुजब आशा राखू छू विद्यार्थी मित्रों के तमे आ बधा ज कार्यों से पाका कर्या हशे। हूँ दरेक लेक्चर में रिविजन नहीं करी सकते कारण ये विद्यार्थी मित्रों के आप ऑनलाइन भणी रहा छे अपनी पास एट्लो समय नहीं विडियो बहु नाना बनावाना होय छे परिणाम तमे लोको अगाउना ज विडियो नी अंदर जई अने रिविजन करो तो वधारे सारू के जेथी करीने आपणो समय पण बचे कारण के बीए नी अंदर पाठ भी बहु मोटा लांबा होय छे तेथी कोर्स पूरो करवामां पण विडियो नी अंदर तकलीफ पड़शे एटला माटे समय नी बगाड़िए आगळ जोशुं। एमां पहेलुं छे आयोजन कार्य पहेलुं आयोजन इवन गॉड केन नॉट चेन्ज द पास्ट बट मैन केन चेन्ज द फ्यूचर। अपेक्षित परिणामों हासिल करवा माटे हकीकतों की पसंदगी करवी तेनी वच्चे आंतर संबंधों स्थापा अने जरूरी प्रवृत्ति अवलोकन और घड़तर माटे पूर्वानुमान करवू एटले आयोजन। शू कहे विद्यार्थी मित्रों के इवन गॉड केन नॉट चेन्ज द पास्ट भगवान तमारो भूतकाल बदली शकतो नथी पण हाँ माणस धारे तो तमे तमारा भविष्य ने बदली शको छो। कोईपण अपेक्षित तमे नक्की करेलू परिणाम प्राप्त करवा माटे पहला तो हकीकतो शुं छे एनी पसंदगी करवी तेमनी वच्चेना आंतरसंबंधो एटले के तेमनी वच्चेना आंतरसंबंधोने जोड़वा अने जरूरी प्रवृत्तिना अवलोकन अने घड़तर माटे पूर्वानुमान करवू एटले आयोजन। कोईपण प्रवृत्ति टूंक में एवं कहे कोईपण प्रवृत्ति करता पहला ए प्रवृत्ति अंगे अगाउ थी अवलोकन करवू अने एनी माटेना जे प्लानिंग करवू एने आयोजन कही शकाय। त्यारबाद विद्यार्थी मित्रों आपने एवं पण कीधुं छे के संचालनना कार्यनी शुरुआत आयोजन द्वारा थाय छे। आपने एवो प्रश्न पूछे कि संचालनना कार्यनी शुरुआत सेना द्वारा थाय छे तो आयोजन द्वारा थाय छे। नक्की करेला हेतु ने सिद्ध करवा माटे क्यों कार्य कोण क्यारे केवी रीते केटला प्रमाण में करवानुं छे अने अने कार्य क्यारे पूर्ण करवानुं छे ते अगाउथी नक्की करवामां आवती बुद्धिपूर्वकनी विचारणा एटले आयोजन। शुं कहे छे खास अंडरलाइन करजो विद्यार्थी मित्रों संचालनना कार्यनी शुरुआत सेना द्वारा थाय छे तो के आयोजन द्वारा। कोईपण नक्की करेला हेतु ने तमे जे हेतु तमे जे ध्येय नक्की कर्यो छे ए सिद्ध करवा माटे एटले के प्राप्त करवा माटे क्यों कार्य कोण क्यारे केवी रीते केटला प्रमाणमां करवानुं छे अने क्यारे पूर्ण करशे तेनुं अगाउथी करवामां आवतुं बुद्धिपूर्वकनी विचारणा एटले आयोजन। उदाहरण तरीके हूँ तमने एम कहूँ कि तमारो एक ध्येय छे के 12માં 90% लावा छे बराबर ने तो एनी माटे आपणे जे छे ए शुं करीए छीए तो के आ हेतुने सिद्ध करवा माटे जो नक्की करेला हेतुने सिद्ध करवा माटे क्यों कार्य कोण करशे केवी रीते करशे केटला प्रमाणमां करशे ते कार्यने पूर्ण करवानुं केटला समयमां छे ते अगाउथी नक्की करवामां आवे तो तेने आयोजन कहेवाय। उदाहरण तरीके तमे लग्ननुं आयोजन करो छो तो एनी अंदर करो छो ने कि भाई कंकोत्री कोण वेचशे जमणवारनुं काम कोण संभाळशे ए केटला समयमां पूरुं थवुं जोईए आ बधुं ज अगाउथी नक्की करवामां आवे छे बुद्धિપૂર્વક વિચારવામાં આવે છે તો તેને આયોજન કહી શકાય। ભવિષ્ય માટેની પૂર્વ વિચારણા વર્તમાનમાં જ કરવી એટલે જ આયોજન। જો ભવિષ્યમાં તમારે જે અગાઉ કરવાનું છે એનો અત્યારે જે શું કરો છો તમે વિચારણા કરો છો બુદ્ધિપૂર્વકની વિચારણા કરો છો એને આયોજન કહી શકાય। ઉદાહરણ તરીકે તમારે ભૂતકાળ ભવિષ્યમાં કંઈ કરવું હોય તો એની માટે તમે અગાઉથી અત્યારથી વિચારો કે ભાઈ મારે આમ કરવું છે તો શું કરવું પડશે શેની જરૂર પડશે તો એને તમે આયોજન કહી શકો। ઉદાહરણ તરીકે તમારે 15 દિવસ પછી બહારગામ જવું હોય તો શું લઈ જશો કેટલા પ્રમાણમાં લઈ જશો ત્યાં શું શું જરૂર પડશે આ અગાઉ વિચારો છો ને તો એને આયોજન કહેવાય કે ત્યાં આગળ શું જરૂર પડશે। ભવિષ્યમાં આવનારા જોખમો અને અનિશ્ચિતતાઓ ઘટાડવા માટે આયોજન ખૂબ જરૂરી છે।
અગાઉ આપણે જે છે એ ભવિષ્યની અંદર જે કાંઈ જોખમો આવવાના છે એને અનિશ્ચિતતાઓ જેને કહેવાય ને અણધારી આફતો આવવાની છે એ ઘટાડવા માટે આપણે આયોજન કરવું જરૂરી છે. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે આપણે કોઈ કાર્યક્રમ કરવો છે તો તમે અત્યારે વિચારણા કરો છો, કાર્યક્રમ તો તમારે પછી કરવો છે, પણ તમે એવું વિચારો કે ભાઈ જો આ કાર્યક્રમ દરમિયાન આવું થયું તો આવી અડચણ આવી તો આપણે શું કરશું, તેનું પ્લાનિંગ તમે અગાઉથી કરેલું હોય છે. એટલે કે છે ભવિષ્યમાં આવનારી અનિશ્ચિતતાઓ અને જોખમોને ઘટાડવા માટે આયોજન ખૂબ જરૂરી છે. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે આપણી સ્કૂલની અંદર કાંઈ કાર્યક્રમ રાખ્યો હોય અને એ કાર્યક્રમમાં આપણે એવું નક્કી કર્યું હોય કે ભાઈ આવી રીતના બહાર મોટો ભવ્ય પ્રોગ્રામ કરશું અને અચાનક વરસાદ આવે તો તમે અગાઉ જો પ્લાનિંગ કર્યું હોય કે ભાઈ વરસાદનો મોસમ છે કદાચ વરસાદ આવ્યો તો શું કરશું, તો એવી અનિશ્ચિત આવનારા જોખમો જે છે એને દૂર કરવા માટે જે ઘડવામાં આવે એને જ શું કહેવાય છે, આયોજન કહેવાય છે. આયોજનને લીધે એકમની બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત બને છે. જો તમે અગાઉથી પ્લાનિંગ કર્યું હોય તો બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત બને અગાઉથી પ્લાનિંગ હોય તો. ઉદાહરણ તરીકે ક્યુ કાર્ય કોણ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, આ જો અગાઉથી જ નક્કી હોય તો કાર્યની અંદર કોઈ અડચણ આવતી નથી. ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે તમે કંઈક પ્લાનિંગ કરીને કોઈ કાર્ય કરો તો બને ત્યાં લગી એ કાર્યની અંદર તકલીફ પડતી નથી. નકર જો હવે ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કોઈ કાર્ય કર્યું હોય, તમે પ્લાનિંગ ન કર્યું હોય કયું કામ કોને કરવાનું છે, તો એન ટાઈમે શું કહો, લે ફલાણું કામ કોને કરવાનું હતું, કેમ ન થયું, તો કે કોઈને સોંપ્યું જ નહોતું, તો એની માટે તો આયોજન છે. એટલે આયોજનને લીધે એકમની બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત થઈ જાય છે અને ધ્યેય સિદ્ધિનો માર્ગ કેવો બને છે, સરળ બને છે. જો આયોજન કરેલું હશે તો તમે ધ્યેય સિદ્ધિ સુધી સરળતાથી પહોંચી શકો છો અને ધ્યેયને સિદ્ધ કરવા માટેના વૈકલ્પિક માર્ગો હોય ત્યારે શ્રેષ્ઠ માર્ગની પસંદગી કરવામાં આયોજન ઉપયોગી છે. જો શું કહે છે કે ધ્યેય સિદ્ધિ કરવા માટે તો તમારી પાસે ઘણા બધા વિકલ્પો છે, ઘણી બધી રીતે તમે ધ્યેય સિદ્ધિ કરી શકો. ઉદાહરણ તરીકે તમારું ધ્યેય 12માં 92% લાવવાનું છે, તમે ચોરી કરી નહીં લાવો, પેપર ફોડી નહીં લાવો, મહેનત કરી નહીં લાવો, પણ શ્રેષ્ઠ માર્ગ કયો છે, સારામાં સારો માર્ગ કયો છે એ પસંદ કરવામાં આપણને આયોજન ઉપયોગી બને છે. તો આમ આપણી પાસે આપણા ધ્યેયને સિદ્ધ કરવા માટે અનેક માર્ગો હશે, પણ શ્રેષ્ઠ માર્ગની પસંદગી આપણને આયોજન દ્વારા જ થાય છે. તો આપણને એવું પણ આયોજનની શરૂઆત છે, સંચાલનની શરૂઆત છે આયોજનથી થાય છે. નક્કી કરેલા હેતુઓ કોણ, નક્કી કરેલા હેતુઓને સિદ્ધ કરવા માટે કયું કાર્ય કોણ ક્યારે કેવી રીતે કેટલા પ્રમાણમાં કરવાનું છે એનું અગાઉથી કરવામાં આવતી બુદ્ધિપૂર્વકની વિચારણા એટલે આયોજન. વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો આ વ્યાખ્યા છે. ત્યારબાદ આપણને એવું કીધું કે ભવિષ્ય માટેની પૂર્વ વિચારણા વર્તમાનમાં જ કરવી એટલે પણ આયોજન, આ આપણી બીજી વ્યાખ્યા. ત્યારબાદ ભવિષ્યમાં આવનારા જોખમો અને અનિશ્ચિતતાઓ ઘટાડવા માટે પણ આયોજન જરૂરી છે અને આયોજનને લીધે જ બધી જ પ્રવૃત્તિ વ્યવસ્થિત થાય છે અને ધ્યેય સિદ્ધિનો માર્ગ સરળ બને છે. ઘણા બધા વિકલ્પો છે, એમાંથી શ્રેષ્ઠ વિકલ્પની પસંદગી કરવા માટે પણ આયોજન આપણને ઉપયોગી છે. તેથી જ આયોજનનું કાર્ય એ મૂળભૂત રીતે શેનું છે, પસંદગીનું કાર્ય છે. વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પણ વિકલ્પમાં પૂછાય છે, આયોજનનું કાર્ય શેનું છે, તો કે પસંદગીનું કાર્ય છે. સંચાલનના અન્ય કાર્યો જેવા કે વ્યવસ્થાતંત્ર, કર્મચારી વ્યવસ્થા, સંકલન, અંકુશ વગેરેનો આધાર પર આયોજન પર જ છે. જો આયોજન જ નહીં થાય તો આ બધું એ બે કોઈ આમાંથી કોઈ પણ કાર્ય નથી થવાનું. જો આયોજન થશે તો વ્યવસ્થાતંત્ર, વ્યવસ્થાતંત્ર એટલે શું, સત્તા અને ફરજની સોંપણી કરવી. પણ હવે આયોજન જ નહીં હોય કે કયું કાર્ય કોણ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, તો તમે કોને સત્તા અને ફરજ સોંપશો. કહેવાનો મતલબ કે જો આયોજન હશે તો જ બાકીના બધા કાર્યો થાય છે. એટલે જ કહે છે સંચાલનના કાર્યની શરૂઆત આયોજનથી થાય છે. બીજું કાર્ય વ્યવસ્થાતંત્ર, જેને આપણે ગુજરાતીમાં કહેશું પ્રબંધ, આપણે કહીએ છીએ વ્યવસ્થા કરવી, પ્રબંધ કરવો. તો કહે છે સમાન હેતુની સિદ્ધિ અર્થે કાર્યરત વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતા માળખાને વ્યવસ્થાતંત્ર કહે છે. ઘણા બધા લોકો એક જ હેતુઓ માટે જે છે એ કાર્ય કરતા હોય તો તેમની વચ્ચે સત્તા અને ફરજની જવાબદારીની વહેંચણી કરતા માળખાને શું કહેવાય, વ્યવસ્થાતંત્ર. એક વાક્યમાં યાદ રાખવું હોય તો વ્યવસ્થાતંત્ર એટલે સમાન ધ્યેયની સિદ્ધિ અર્થે ભેગા થયેલા વ્યક્તિઓ વચ્ચે શેની સત્તા અને જવાબદારીની વહેંચણી કરતા માળખાને શું કહેવાય,
व्यवस्थातंत्र कहे छे। खास याद रखो, शेनी सत्ता અને જવાબદારીની વહેંચણી કરતા માળખાને, સત્તા અને જવાબદારી। ઉદાહરણ તરીકે આયોજન કરીએ છીએ ત્યારે આપણે સત્તા અને જવાબદારી સોંપીએ છીએ ને, કે એક જ ઉદાહરણ દ્વારા સમજીએ, આપણે લગ્નનું ઉદાહરણ લીધું તો એ જ કરીએ કે ભાઈ લગ્નના લગ્નની અંદર આપણે દરેક આયોજન થઈ જાય પછી સત્તા અને જવાબદારીની સોંપણી કરીએ છીએ કે ભાઈ રસોડું કોણ સંભાળશે, તો કે ભાઈ ફલાણા વ્યક્તિને રસોડું આપો, પછી બહારનું કામ કોણ કરશે, તો કે આ કામ છે એ બધા બહારના એને આપો, પછી કંકોત્રીનું કામ કોણ કરશે, તો કે આને આપો, ખરીદી માટે કોણ જશે, તો કે આ ખરીદી કરશે। જો દરેકને પોતાની વ્યક્તિગત જવાબદારી સોંપવામાં આવી અને સાથે સાથે એને સત્તા પણ છે, ઉદાહરણ તરીકે કોઈ વ્યક્તિને રસોડાની જવાબદારી સોંપવામાં આવી તો પછી રસોડાની તમામ સત્તા એને જ સોંપવામાં આવશે, સાથે સાથે એને જવાબદારી પણ હશે કે ભાઈ વસ્તુ ઘટે નહીં, અને જો ઘટે તો એ પોતાની રીતે છે એ એમાં એડજસ્ટમેન્ટ કરશે। તો આમ સમાન હેતુ માટે વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની સોંપણી કરતા માળખાને શું કહેવાય, વ્યવસ્થાતંત્ર કહે છે। આયોજન દ્વારા ધ્યેય, નીતિ, કાર્યક્રમ વગેરે નક્કી કરવામાં આવે। જો પહેલાં આયોજન દ્વારા શું નક્કી કરવામાં આવે, તમારું ધ્યેય, તમારી નીતિ, તમારો કાર્યક્રમ શું છે, એ બધું જ અગાઉ આયોજન દ્વારા નક્કી કરવામાં આવે છે। હવે આયોજન દ્વારા બધું જ નક્કી થઈ જાય, તમારો ધ્યેય નક્કી થઈ જાય, તમારી નીતિ નક્કી થઈ જાય, કાર્યક્રમ નક્કી થઈ જાય, પછી તેને પાર પાડવા માટે વ્યવસ્થાતંત્રની રચના કરવી પડે, એટલે કે વ્યક્તિને શું સોંપવી પડે, સત્તા અને જવાબદારી સોંપવી પડે। નિર્ધારિત ધ્યેયને સિદ્ધ કરવા માટે એકમની પ્રવૃત્તિને જુદા જુદા વિભાગમાં માનવ જૂથો વચ્ચે વહેંચી દેવામાં આવે અને તેમને સત્તા અને જવાબદારીની શું કરવામાં આવે, વહેંચણી કરવામાં આવે, જેને વ્યવસ્થાતંત્ર કે પ્રબંધ કહે છે। જો કીધું ને કે ભાઈ તમે જે નક્કી કરે આયોજનમાં તમે શું કરો, આયોજન દ્વારા પહેલાં ધ્યેય, નીતિ, કાર્યક્રમ વગેરે નક્કી કરો, એને પાર પાડવા માટે વ્યવસ્થાતંત્રની રચના કરવી પડે, નક્કી કરેલા ધ્યેય સિદ્ધિ કરવા માટે એકમની પ્રવૃત્તિને પહેલાં શું કરશું, જુદા જુદા વિભાગમાં વહેંચશું। આપણે વહેંચ્યું ને કે કંકોત્રીનું કામ, રસોડાનું કામ, બહારનું કામ, ખરીદીનું કામ, આપણે આ અલગ અલગ વિભાગમાં કાર્યને શું કર્યા, વહેંચ્યા, અને જુદા જુદા માનવ જૂથો વચ્ચે તેને વહેંચી દેશું, અલગ અલગ વ્યક્તિને અલગ અલગ કાર્ય સોંપી દેશું અને તેમને સત્તા અને જવાબદારીની શું કરશું, વહેંચણી કરશું। ઉદ્યોગના અર્થમાં જોઈએ તો ખરીદીનું કામ, વેચાણનો વિભાગનું કાર્ય આપણે અલગ અલગ વિભાગના અધિકારીને સોંપી દઈએ છીએ ને, તો એમ સત્તા અને જવાબદારીની વહેંચણી કરવી, જેને શું કહેવાય, વ્યવસ્થાતંત્ર કે પ્રબંધ કહે છે। વ્યવસ્થાતંત્રની રચના કરવાથી કોણ કોની દેખરેખ રાખશે, કાર્ય અંગે સત્તા અને જવાબદારી કોની રહેશે, વ્યક્તિઓ વચ્ચે આંતરસંબંધો કેવા રહેશે વગેરેનો ખ્યાલ આવી જાય છે। જો જે વ્યક્તિને જે જવાબદારી સોંપી હશે એ પ્રત્યે એની શું સત્તા છે, શું જવાબદારી છે, એને કોની નીચે કામ કરવાનું છે, એ બધું જ ખબર પડી જશે। ઉદાહરણ તરીકે હું તમને એમ કહું કે ભાઈ તમને કંકોત્રીનું કામ સોંપ્યું છે કે રસોડાનું કામ સોંપ્યું છે, તો તમને ખબર છે કે ભાઈ રસોડાને લગતી તમામ જવાબદારી તમારી છે, તમારે કોની નીચે કાર્ય કરવાનું છે, કોણ કે એમ કરવાનું છે, કોણ વ્યવસ્થિત વસ્તુ લાવવાનું કહે તો અમારે એ વસ્તુ લાવી દેવાની છે, આ બધું જ તમને ખબર પડી જાય છે। જેમ આયોજન એ ધંધાકીય એકમનું મગજ છે, જો આયોજન શું છે, ધંધાનું મગજ છે, કારણ કે એમાં વિચારવાનું છે કે કયું કાર્ય કોણ કરશે, કેવી રીતે કરશે, અગાઉથી આ બધું પ્લાનિંગ કરવાનું છે, એટલે પ્લાનિંગ કરવાનું કામ કોનું છે માનવ શરીરમાં, તો કે મગજનું। એમ આયોજન ધંધાકીય એકમનું મગજ છે, જ્યારે વ્યવસ્થાતંત્ર શારીરિક માળખું છે। જેમ શરીરની અંદર હાથ પગ એ બધું જ કાર્ય કરે છે, એમ વ્યવસ્થાતંત્ર છે એ શરીરનું માળખું છે। તો આ પ્રશ્ન પણ પૂછાય કે ધંધાકીય એકમનું મગજ કયું છે, તો આયોજન, અને શારીરિક માળખું કયું છે, તો વ્યવસ્થાતંત્ર। ખાસ યાદ રાખજો, માનવ શરીરમાં મગજનું કાર્ય, જો આપણે કીધું ને કે કેવી રીતે ભાઈ આ આયોજન મગજ છે, તો કે માનવ શરીરમાં મગજનું કાર્ય બૌદ્ધિક નિર્ણયો લેવાનું છે અને તેનો અમલ શરીરના વિવિધ અંગો કરે છે, તેવી જ રીતે ધંધાકીય એકમમાં આયોજન કરવાનું કાર્ય કે બૌદ્ધિક નિર્ણયો લેવાનું કાર્ય એ કોનું છે, તો કે આયોજનનું છે। તેથી આયોજનમાં લેવાયેલા નિર્ણયોનો અમલ કરવા માટે એકમને વિવિધ વિભાગો કાર્ય કરતા કર્મચારીને કાર્યો સત્તા અને જવાબદારીની સોંપણી કરવામાં આવે છે, તેથી એવું કહી શકાય કે આયોજન એ મગજ છે, જ્યારે વ્યવસ્થાતંત્ર એ શું છે, શારીરિક માળખું છે। ત્યારબાદ કર્મચારી વ્યવસ્થા, એમ્પ્લોઈઝ આર આર્મ્સ એન્ડ લેગ્સ ઓફ યુનિટ, એકમના હાથ અને પગ છે। ખાસ કરીને જો હવે બધું આયોજન એ
ધંધાકીય એકમનું શું છે? મગજ છે. વ્યવસ્થાતંત્ર શું છે? શારીરિક માળખું છે. તો કર્મચારી વ્યવસ્થા શું છે? એના હાથ પગ છે. જ્યોર્જ આર ટેરી જણાવે છે કે કર્મચારી વ્યવસ્થાનો ઉદ્દેશ્ય સંતોષકારક અને સંતુષ્ટ કર્મચારી દળ ઊભું કરવાનો, જાળવી રાખવાનો અને વિકસાવવાનો છે. જો કર્મચારી વ્યવસ્થા કરવી એટલે શું? સિમ્પલ કહીએ તો કર્મચારી વ્યવસ્થા કરવી એટલે સંતુષ્ટ, જે સંતોષી છે એવો કર્મચારી દળ ઊભો કરવો, એને જાળવી રાખવો અને વિકસાવવો. જો ખાસ વિદ્યાર્થી મિત્રો, કર્મચારી એવા હોવા જોઈએ કે જે સંતુષ્ટ હોય, પોતે કોઈ એને જે છે એ અસંતોષ ન હોય. દરેકમાં પોતે એવું વિચારતો હોય ભાઈ નહીં, એકમ માટે જ મારે કાર્ય કરવાનું છે. એવા સંતોષી કર્મચારી હોય એ દળ ઊભું કરવાનો. હવે જો સંતોષી છે તો એવા કર્મચારી બહુ ઓછા મળશે, પરિણામે એને જાળવી રાખવાનો અને એને વિકસાવવાનો, એટલે કે એને લાંબો સમય સુધી એકમ સાથે જોડી રાખવાનું કાર્ય કર્મચારી વ્યવસ્થાનું છે. જ્યાં એકમ હોય ત્યાં કર્મચારી હોય જ. હવે મેં તમને કીધું એમ, જ્યાં ઉદ્યોગ હશે ત્યાં કર્મચારી તો હશે, કારણ કે ઉદ્યોગ વગર, ઉદ્યોગ હોય અને કર્મચારી જ ન હોય, કામ કરનાર વ્યક્તિ જ ન હોય તો કહે છે જ્યાં એકમ છે ત્યાં કર્મચારી હોય જ. કર્મચારી વિનાના એકમ એ આત્મા વિનાના હાડપિંજર જેવું છે. જો ઉદાહરણ તરીકે આપણને શું કહે છે કે કર્મચારી વિનાનું એકમ, જો કર્મચારી જ ન હોય એકમમાં તો એ આત્મા વગરના હાડપિંજર જેવું છે. કારણ કે એકમની અંદર કર્મચારી નહીં હોય તો કાર્ય કોણ કરશે? કાર્ય અટકી જશે. પરિણામે કર્મચારીઓ વિનાનું એકમ એ આત્મા વગરના હાડપિંજર જેવું છે. કોઈ પણ એકમની પ્રવૃત્તિનો અંતિમ આધાર તો કર્મચારી ઉપર છે. જો બધું જ કદાચ ખરાબ હોય, આયોજન ખરાબ હોય, સત્તા અને જવાબદારીની સોંપણી બરાબર ન થઈ હોય, પણ જો કર્મચારી ધારે તો બધી જ સિચ્યુએશનને સંભાળી શકે છે. તો એમ એટલે કહે છે કે એકમની પ્રવૃત્તિનો અંતિમ આધાર કર્મચારી ઉપર છે. કદાચ ચાલો સત્તા અને જવાબદારી છે એ બરોબર નહીં સોંપાણી હોય, પણ કર્મચારી જો પોતાનું કાર્ય વ્યવસ્થિત રીતે કરે તો હંમેશા જે છે એ એકમ હંમેશા પ્રગતિ કરે છે. એટલે જ કહે છે કોઈ પણ એકમની પ્રવૃત્તિનો અંતિમ આધાર સેના ઉપર છે? કર્મચારી ઉપર. ફરી વખત, એમ્પ્લોઈઝ આર આર્મ્સ એન્ડ લેગ્સ ફોર યુનિટ, એટલે કે આ કર્મચારી એકમના હાથ અને પગ છે. જ્યોર્જ આર ટેરી એવું કહે છે કે કર્મચારી વ્યવસ્થાનો ઉદ્દેશ સંતોષકારક કર્મચારી દળ ઊભું કરવાનો, જાળવી રાખવાનો અને વિકસાવવાનો છે. જ્યાં એકમ હોય ત્યાં કર્મચારી હોય જ. કર્મચારી વિનાનું એકમ એ આત્મા વગરના હાડપિંજર જેવું છે. કોઈ પણ એકમની પ્રવૃત્તિનો અંતિમ આધાર કર્મચારી ઉપર રહેલો છે. યોગ્ય જગ્યાએ, યોગ્ય સમયે અને યોગ્ય સંખ્યામાં યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીની ભરતી, પસંદગી, તાલીમ, બઢતી, બદલી, છૂટા કરવા, નિવૃત્ત કરવા તથા તેમના માટે કલ્યાણકારી પ્રવૃત્તિને લગતી વિવિધ વિચારણા સાથે કર્મચારી વ્યવસ્થા સંબંધ ધરાવે છે. જો કર્મચારી વ્યવસ્થાનો સંબંધ શેની સાથે છે? કોઈ પણ એકમની અંદર યોગ્ય સમયે, જ્યારે જરૂર હોય ત્યારે, યોગ્ય સંખ્યામાં યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીઓની શું કરવી? ભરતી કરવી, એની પસંદગી કરવી, બઢતી કરવી, બદલી કરવી, એને છૂટા કરવા, કેટલા કયા સમયે કયા કર્મચારીને છૂટા કરવા, ક્યારે લેવા, આ બધું જ જે છે એ યોગ્ય ટાઈમે થાય, યોગ્ય સમયે થાય, એ માટે જે છે એ આ બધી જ પ્રવૃત્તિઓને લગતી વિચારણા એટલે કર્મચારી વ્યવસ્થા. તો ખાસ કર્મચારી વ્યવસ્થામાં કઈ કઈ બાબતની વિચારણા કરવામાં આવે છે? તો યોગ્ય સમયે, યોગ્ય જગ્યા માટે. હું તમને એમ કહું કે ઉદાહરણ તરીકે, જ્યાં અપરાધી બહુ બધા વધારે હોય તો ન્યાય ઈમાનદાર પોલીસની જરૂર હોય, કે જ્યાં અપરાધ થતો નથી ન્યાય હોય? સ્વાભાવિક છે, જ્યાં થાય છે ત્યાં હોય. તો યોગ્ય સ્થળે યોગ્ય કર્મચારી હોવો જોઈએ. પછી ઉદાહરણ તરીકે, હું જ્યાં ક્રાઇમ થતો હોય, ત્યાં ભ્રષ્ટ કર્મચારી હોય, તો એ યોગ્ય સ્થળે યોગ્ય કર્મચારી ન કહી શકાય, અયોગ્ય કર્મચારી છે. પરિણામે યોગ્ય જગ્યાએ, યોગ્ય સમયે અને યોગ્ય સંખ્યામાં જેટલા માણસની જરૂર હોય એટલા અને યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારીની ભરતી કરવી, પસંદગી કરવી, તાલીમ આપી, બદલી કરવી, બઢતી કરવી, છૂટા કરવા, નિવૃત્તિ માટેની કલ્યાણકારી લગતી વિચારણા કરવી, એને કર્મચારી વ્યવસ્થા કહે છે. કર્મચારીઓ સંતોષાયેલા હોય તો તેમનો ઉત્સાહ અને જુસ્સો વધે છે. જો કર્મચારી છે એ એકમથી સંતુષ્ટ હશે તો હંમેશા એનો જુસ્સો કેવો થશે? વધેલો હશે. તેથી એકમની ઉત્પાદકતા અને કાર્યક્ષમતા પણ વધે છે. પણ જો કર્મચારી અસંતુષ્ટ હોય, એટલે કે એને વારંવાર એવું લાગતું હોય કે આપણી સાથે અન્યાય થાય છે, તો એ કાર્ય બરોબર કરશે નહીં.
कर्मचारी व्यवस्था में औद्योगिक एकम में काम करता कर्मचारी लगता प्रश्नों अभ्यास करवामां आव्यो छे। कोईपण धंधाकीय एकमनी सफलता आधार कर्मचारी पर रहे छे। जो आपने कहते हैं कोईपण धंधो सफल थशे के निष्फल एनो मोटा भागनो आधार शेनी उपर छे एना कर्मचारीओ उपर छे। वर्तन समय में मानव शक्ति आयोजन मानव साधन विकास कामगीरी मूल्यांकन कारकिर्दी आयोजन वगैरे समावेश कर्मचारी व्यवस्था में ज थाय छे। आम संतुष्ट कर्मचारी एकमनी मूल्यवान मिलकत छे तेवू आपणे दरेक प्रगतिशील संचालक दृढ़पणे माने छे। जो विद्यार्थी मित्रों जेटला कार्यो छे ए आपणा पर्टिक्युलर एक एक पाठ छे जेने आपणे विगते पछी भणवाना छे। दोरवणी दोरवणी कर्मचारीओने ध्येय पूर्ति माटे मार्गदर्शन आपवू अने तेमना पर देखरेख राखवी एटले दोरवणी। जो तमारे कर्मचारीने ध्येय पूर्ति माटे अमुक मार्गदर्शन गाइडलाइन आपवी पड़े तेने दोरवणी कहेवाय। डायरेक्टिंग आपणे कहीए ने घणी वखत आपणे समजाय नहीं तो आपणे के साहेबनुं मार्गदर्शन लईए साहेब समजावो ने पर साहेब एम कहे जो आनु आम करवानो हा साहेब याद आवी गयो याद आवी गयो याद आवी गयो। दोरवणी तमने मात्र एक पॉइंट आप्यो तो कर्मचारीने पण बिचारा अभण छे परिणामे एने ध्येय पूर्ति करवा माटे अमुक व्यक्ति अमुक जे ज्ञानी व्यक्ति छे तालीम पामेलो व्यक्ति छे निष्णात व्यक्ति छे एना मार्गदर्शननी जरूर पड़े छे। तो एने मार्गदर्शन आपवू अने देखरेख राखवी एटले दोरवणी। निर्धारित ध्येयने प्राप्त करवा माटे एकममां काम करी रहेला कर्मचारीने मार्गदर्शन आपवू अने तेना पर असरकारक देखरेख राखवानुं कार्य खूब अगत्यनुं छे। जो કોઈપણ એકમ હોય એની અંદર તમે નક્કી કરેલા ધ્યેયને પ્રાપ્ત કરવા માટે કોઈપણ કર્મચારીને માર્ગદર્શન આપવું અને તેના ઉપર એ પ્રમાણે કાર્ય થાય છે કે નહીં એ પ્રમાણેની દેખરેખ રાખવાનું કાર્ય ખૂબ અગત્યનું છે। તમે એને કામ સોંપી દો પણ ઘણી વખત એવું થાય કર્મચારી તો એવું હોય કે તમે એને કામ સોંપો પછી એ ન પણ કરે બરાબર તેની ઉપર સતત દેખરેખ રાખવી ખૂબ અગત્યની છે। ઔદ્યોગિક એકમમાં નક્કી કરે હેતુ નક્કી કરી તેનું આયોજન કરવામાં આવે આદર્શ વ્યવસ્થા તંત્રની રચના થાય માલ સામાન અને યંત્રની ખરીદી થાય કર્મચારીની યોગ્ય નિમણૂક કરવામાં આવે પરંતુ જ્યાં સુધી અધિકારીઓ તેમના હાથ નીચે કામ કરતા કર્મચારીઓ કે કામદારોને કામ કેવી રીતે કરવું તેનું માર્ગદર્શન જો પૂરું ન પાડે તો ઉપરોક્ત બધા જ પ્રયત્નો નકામા નીવડે છે। એટલે શું કહે છે કે જો ટૂંકમાં કહું આ પેરેગ્રાફની અંદર તમને એવું કીધું કે ઉદ્યોગની અંદર તમે આયોજન વ્યવસ્થિત કરો વ્યવસ્થા તંત્રની રચના પણ વ્યવસ્થિત કરો એટલે કે યોગ્ય વ્યક્તિને યોગ્ય સત્તા અને જવાબદારીની સોંપણી કરો કર્મચારીની નિમણૂક કરી લો ભરતી બઢતી બદલી બધું કરી નાખો પણ જો અધિકારીઓ કર્મચારીને માર્ગદર્શન જ નહીં આપે તો એ કામ છે એ ઉપરોક્ત કામ ક્યારેય સફળ થશે નહીં। કારણ કે કર્મચારીને માર્ગદર્શનની જરૂર છે એ કાંઈ તમારી જેટલા એટલા બધા ભણેલા ગણેલા નથી કે એને ખબર પડે કેમ કામ કરવાનું છે। પરિણામે અધિકારીઓએ જે છે એ કહે છે કે માર્ગદર્શનની જરૂર પડે છે। દોરવણી વગર સંચાલનના અન્ય કાર્યો નિરર્થક છે। જો કર્મચારીને જ્યાં સુધી માર્ગદર્શન નહીં મળે ત્યાં સુધી તમારું આયોજન વ્યવસ્થા તંત્ર કર્મચારી વ્યવસ્થા આ બધા જ કાર્યો કેવા છે નિરર્થક છે નકામા છે। દોરવણીના કાર્યમાં તાબેદારને માર્ગદર્શન પૂરું પાડવું પડે। જો તમારી નીચે જે છે એને શું પાડવું પડે માર્ગદર્શન પૂરું પાડવું પડે એની ઉપર દેખરેખ રાખવી પડે એને હુકમો કે સૂચનાઓ આપવા પડે કામનું નિર્ધારણ નક્કી કરવું એટલે કે કામ નક્કી કરવું પડે કામદારોને પ્રેરણા આપવી પડે નેતૃત્વ પૂરું પાડવું પડે વગેરે કાર્યોનો સમાવેશ થાય છે। આમ દોરવણી એ સંચાલનની દરેક સપાટીએ અને સતત ચાલતી પ્રવૃત્તિ છે। ત્યારબાદનું અંકુશ તો કે પ્રયત્ન પરિણામ તથા સાધનો અને ઉદ્દેશ્ય વચ્ચે સંતુલન કાર્ય સાધવાનું કાર્ય એ અંકુશનું છે। જો શું કહે છે તમે જે પ્રયત્ન કરો છો તમારું જે પરિણામ છે અને સાધનો અને ઉદ્દેશ્યો વચ્ચે ચાર વસ્તુ પ્રયત્ન પરિણામ સાધનો અને ઉદ્દેશ્ય વચ્ચે સંતુલન એને સમાન રાખવાના છે એનું કાર્ય અંકુશનું છે। અંકુશ એ સંચાલનનું અંતિમ કાર્ય છે। જો આપણે પ્રશ્ન પહેલો એવો પૂછાણો હતો કે સંચાલનનું પ્રથમ કાર્ય કયું છે તો આપણે કીધું હતું આયોજન તો આવો વિકલ્પ બીજો પૂછાય છે કે સંચાલનનું છેલ્લું કાર્ય કયું છે તો અંકુશ અંતિમ કાર્ય અંકુશનું છે। નક્કી કરેલા ધ્યેયને સિદ્ધ કરવા માટે એકમની પ્રવૃત્તિમાં આયોજન મુજબ થાય છે કે નહીં તે જોવાનું કાર્ય અંકુશનું છે। જો આયોજનમાં તમે નક્કી કર્યું હશે ને કે આમ કરશું આમ કરશું આમ કરશું તો અંકુશનું કાર્ય શું છે કે આયોજનમાં જે પ્રમાણે નક્કી થયું છે એ પ્રમાણે કાર્ય થાય છે કે નહીં। જૂની પ્રણાલીગત ખ્યાલ મુજબ અંકુશે કર્મચારીઓની પ્રવૃત્તિ ઉપર નિયંત્રણો મૂકવા કડક વલણ અપનાવવું
कर्मचारी भूल करे तो तेमने दंड के शिक्षा करवी, बदली करवी के तेमनी बढ़ती अटकावी तेवो थतो हतो। आ एक अंकुश नकारात्मक ख्याल छे। अहींया आपने विद्यार्थी मित्रों बे मार्कनो एक प्रश्न पूछाय छे કે પહેલાના સમયમાં અંકુશ એ નકારાત્મક હતો, શા માટે? તો કે જૂની પ્રણાલીગત ખ્યાલ મુજબ અંકુશની વ્યાખ્યા શું કરવામાં આવતી કે અંકુશ એટલે શું ભાઈ? કર્મચારી ઉપર નિયંત્રણ મૂકવું, એની સાથે કડક વલણ અપનાવવું, કર્મચારી જો કોઈ ભૂલ કરે તો એને શિક્ષા કરવી, એને દંડ કરવો, એની બદલી કરી નાખવી, એની બઢતી અટકાવી દેવી, તો આ તો નકારાત્મક થયું ને? તો આ બધી જ નેગેટિવ બાબત હતી। પરિણામે એ સમયે અંકુશ કેવો હતો? નકારાત્મક ખ્યાલ હતો। બે માર્કમાં પૂછાય અંકુશ એ નકારાત્મક છે, વિધાન સમજાવો। તો જૂની પ્રણાલીગત ખ્યાલ મુજબ અંકુશ એ કર્મચારીની પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ મૂકતો, કડક વલણ અપનાવતો, કર્મચારી ભૂલ કરે તો તેમને શિક્ષા કે દંડ કરવામાં આવતો, બદલી કરવામાં આવતી, બઢતી અટકાવી દેવામાં આવતી। પરિણામે અંકુશ એ જૂની પ્રણાલીગત ખ્યાલ મુજબ કેવો હતો? નકારાત્મક હતો। પણ તમને બીજો બે માર્કમાં એવો પ્રશ્ન પૂછાય કે આધુનિક સમયમાં અંકુશ એ હકારાત્મક છે, વિધાન સમજાવો। તો આ એની પછીના પેરેગ્રાફમાં આધુનિક સમયમાં અંકુશનો ખ્યાલ હકારાત્મક છે, આજે તે એક સુધારાલક્ષી પ્રવૃત્તિ છે, કારણ કે અંકુશનું કાર્ય થઈ રહેલા કાર્યને અટકાવવાનું નથી। જો પહેલાં એવું હતું કાર્યને અટકાવી કર્મચારીને છૂટા કરવામાં આવતા, હવે એવું કહે છે કે હકારાત્મક છે કારણ કે તે હવે સુધારાલક્ષી છે। કેવી રીતે? તો કે અંકુશનું કાર્ય થઈ રહેલા કાર્યને અટકાવવાનું નથી, પરંતુ જો કોઈ કાર્ય આયોજન મુજબ નથી થતું તો તેને થોડાક સમય માટે અટકાવી અને સાચી દિશામાં લઈ જવાનું છે, અને ભૂતકાળમાં થયેલી ભૂલોનું ભવિષ્યમાં પુનરાવર્તન ન થાય તે જોવાનું છે। જો આધુનિક સમયમાં એ હકારાત્મક શા માટે છે? કારણ કે હવે એ સુધારાલક્ષી પ્રવૃત્તિ છે, અંકુશનું કાર્ય એ કાર્યને અટકાવવાનું નથી, પણ શું છે, આયોજન મુજબ કાર્ય ન થતું હોય તો થોડાક સમય માટે એને અટકાવી દો, પછી એને સાચી દિશામાં વાળો, ભાઈ આમ નહીં તું આમ કર, કર્મચારીને ખીજાવવા નથી, એને સમજાવવાનું છે પરિણામે। અને ભૂતકાળમાં જે આપણે ભૂલો કરી છે એ ભૂલોનું હવે પુનરાવર્તન ન થાય તે જોવાનું કાર્ય કોનું છે? અંકુશનું છે। આમ તે શું છે? હકારાત્મક છે। ત્યારબાદ જોઈએ સંકલન, અને આ આપણું આજનો છેલ્લો મુદ્દો, સંકલન। સંચાલન પ્રક્રિયામાં દરેક તબક્કે સંકલન, સંકલન એટલે જોડાણ, જો સંકલન સાધવું, જોડાણ સાધવું, સંકલનની જરૂર છે। આયોજનથી માંડીને અંકુશ સુધીનું સંકલન અવશ્ય છે। જો આમાંથી એક પણ ટોપિક એવો નથી, આયોજન થઈ જાય, કર્મચારી ન હોય, વ્યવસ્થા તંત્ર ન હોય તોય કાર્ય નહીં થાય। હવે માની લો કે તમારી પાસે બધું જ છે અને વ્યવસ્થા તંત્ર નથી, એટલે કે આયોજન પણ છે, કર્મચારીઓ પણ છે, અંકુશ પણ છે, પણ વ્યવસ્થા તંત્ર યોગ્ય જે છે એ સત્તા અને જવાબદારીની સોંપણી નથી, તો પણ કાર્ય નહીં થાય। ટૂંકમાં આ બધું જ જરૂરી છે, આમાંથી એક પણ કાર્ય નહીં હોય તો સંચાલન થશે નહીં। એટલે કે છે આયોજનથી માંડી અને અંકુશના કાર્ય સુધી સંકલન, સંકલન એટલે બધા જ એકબીજા સાથે જોડાયેલા છે, એક પણ જો નહીં હોય તો કાર્ય થઈ શકશે નહીં। અને તેથી કહે છે સંકલન દ્વારા ધ્યેય સિદ્ધિની ખાતરી મળે છે। જો જોડાણ હશે, બધા ભેગા મળીને કામ કરશે તો જ 100% તમને ધ્યેય પ્રાપ્ત થશે। સંકલનથી એકમનું કાર્ય પણ રહી પણ જતું નથી અને બેવડાતું પણ નથી, અને કામગીરી સરળ બને છે। હવે જો સંકલનનું એક ઉદાહરણ આપું, સંકલન એટલે જોડાણ। ઉદાહરણ તરીકે તમે અને તમારા પપ્પા બંને બહાર જાઓ છો, બરાબર? હવે તમારા મમ્મીએ કીધું છે દૂધ લેતા આવજો। હવે જો સંકલન સમજાવું છું, તમે બહાર જાઓ અને તમે એવું વિચારો કે પપ્પા તો લઈ આવશે ભાઈ દૂધ, મારે નથી લઈ જવું, પપ્પાને એમ લાગે તમે લઈ આવશો, પરિણામે શું થાય? બેમાંથી એક દૂધ લીધા વગર જ ઘરે જાઓ, જો કામ રહી ગયું, કેમ? સંકલન નહોતું, જોડાણ નહોતું। પણ હવે જોડાણ હોય તો, એટલે કે તમે ફોન કરીને પપ્પાને પૂછ્યો, પપ્પા તમે દૂધ લેતા જવાના છો? તો પપ્પા કહે ના ના ભાઈ મારે કામ છે, હું નહીં લેતો જાઉં। તો તમે કહો હા તો હું લેતો જાઉં છું, તમે નહીં લેતા જતા। તો જો કાર્ય થઈ પણ ગયું અને બેવડાણો પણ નહીં, ઘણી વખત બેવડાઈ જાય, કાં તો તમે લઈને આવો જોડાણ ન હોય તો, અને પપ્પાએ લઈને આવે તો કાં તો રહી જાય। જો પહેલાં સિચ્યુએશનમાં હું છું બે અન્ડરસ્ટેન્ડિંગ નહોતું તો કોઈ ન લાવ્યું, અને હવે બે લાયા તો કામ બેવડાઈ પણ ગયું અને ઘણી વખત રહી પણ ગયું। પણ જો સંકલન હોય તો કામ રહી પણ જતું નથી અને બેવડાતું પણ નથી। અર્થ સંકલન, જોડાણનો અર્થ, ધંધાકીય એકમમાં જુદા જુદા કર્મચારીઓ દ્વારા જુદા જુદા કાર્યો થાય છે, તેમની વચ્ચે એક સૂત્રતા કે સુમેળ સાધવાના કાર્યને સંકલન કહે
છે. જો ધંધાકીય એકમમાં જુદા જુદા વિભાગમાં જુદા જુદા કાર્યો થાય છે, આ બધા વચ્ચે એક સૂત્રતા એટલે કે એને એકસાથે જોડવાના કાર્યને શું કહેવાય, સંકલન કહે છે. જુદા જુદા વિભાગની અંદર ધંધામાં થતા જુદા જુદા વિભાગમાં થતા કાર્યોને એકસાથે જોડવાની પ્રક્રિયા એટલે સંકલન. જો સંચાલન અને સંકલન બંને એક સરખા શબ્દો છે, ભૂલ નહીં કરતા. હવે સંકલનની લાક્ષણિકતા તો શું કહે છે, આયોજનથી અંકુશ સુધી દરેક કાર્ય કરતી વખતે સંકલનની જરૂર પડે છે, તેથી સંકલન પ્રક્રિયા સંચાલન વગર શક્ય નથી. જો શું કહે છે, પહેલી લાક્ષણિકતા કે ભાઈ આયોજનથી લઈ અને અંકુશ સુધી દરેક કાર્યમાં સંકલન જોડાણની જરૂર પડે છે, પરિણામે સંચાલન પ્રક્રિયા સંકલન વગર શક્ય નથી. જો સંચાલન છે એ સંકલન વગર થશે નહીં, આ એની પહેલી લાક્ષણિકતા. જો સંચાલન કરવું હોય તો સંકલનની જરૂર છે, કારણ કે આયોજનથી માંડીને અંકુશ સુધીના દરેક કાર્યને સંકલનની જરૂર છે તો જ સંચાલન થશે. તો પહેલી લાક્ષણિકતા, આયોજનથી અંકુશ સુધીના દરેક કાર્યમાં સંકલનની જરૂર છે, તેથી સંચાલનની પ્રક્રિયા સંકલન વગર થઈ શકશે નહીં, જોડાણ હોવું જ જોશે. સંકલન એ સંચાલનની દરેક સપાટીએ થાય છે. બીજી લાક્ષણિકતા કે પ્રથમ સપાટી ઉચ્ચ સપાટી હોય, મધ્યમ સપાટી હોય કે તળ સપાટી હોય, દરેક સપાટીએ સંકલન જોડાણ તો હોવું જ જોઈએ છીએ. સંકલનની સફળતા માટે માહિતી સંચારની વ્યવસ્થા કાર્યક્ષમ હોવી જોઈએ. માહિતી સંચાર એક જગ્યાએથી બીજી જગ્યાએ માહિતી પહોંચાડવી એ વ્યવસ્થા પણ વ્યવસ્થિત હોવી જોઈએ. તો ફરી એક વખત, આયોજનથી અંકુશ સુધી દરેક કાર્યમાં સંકલનની જરૂર છે, તેથી સંચાલન પ્રક્રિયા સંકલન વગર થઈ શકશે નહીં, સંકલન દરેક સપાટીએ જરૂરી છે. સંકલનની સફળતા માટે માહિતી સંચારની વ્યવસ્થા પણ કેવી હોવી જોઈએ, કાર્યક્ષમ હોવી જોઈએ. સહકાર વગર ક્યારેય સંકલન શક્ય નથી. એકબીજાનો સહકાર નહીં હોય, જોડાણ નહીં હોય તો સંકલન થશે નહીં. આમ એકમની વિવિધ પ્રવૃત્તિ વચ્ચે સંકલન જળવાય તે માટે વિવિધ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ દરેક કર્મચારીના સહકારની જરૂર છે. જો દરેક કર્મચારીનો સહકાર પણ હોવો જોઈએ. ધંધાકીય એકમમાં સાધનો મહત્તમ ઉપયોગ સંકલન દ્વારા જ થાય છે. જો ધંધાકીય એકમના જેટલા સાધનો છે એ બધાનો વધુમાં વધુ ઉપયોગ તમે સારે કરી શકશો, એકસાથે હળીમળીને કાર્ય કરશો તો. અને સંચાલનમાં દરેક કાર્યમાં સંકલન છે, દરેક કાર્યમાં જોડાણ છે, કારણ કે આયોજન છે વ્યવસ્થાતંત્ર સાથે, વ્યવસ્થાતંત્ર કર્મચારી વ્યવસ્થા સાથે, કર્મચારી વ્યવસ્થા દોરવણી સાથે, અને દોરવણી અંકુશ સાથે જોડાયેલું છે. તેથી સંકલનને સંચાલનનો આત્મા કહે છે. જો સંકલનને શેનો આત્મા કહે છે, સંચાલનનો, એકમનો નહીં, સંચાલનનો આત્મા. અન્ડરલાઈન રાખજો. અને આજનું આપણું છેલ્લું સંકલનનું મહત્વ, સંકલનથી સંચાલનના જુદા જુદા કાર્યો જેવા કે આયોજન, વ્યવસ્થાતંત્ર, દોરવણી, અંકુશ વગેરેને અસરકારક બનાવી શકાય છે. સંકલનને કારણે એકમના બધા કાર્ય સરળતાથી કરી શકાય છે. સંકલનથી એકમનું કોઈ કાર્ય રહી પણ જતું નથી અને બેવડાતું પણ નથી. સંકલનથી જ એકમના જુદા જુદા વિભાગોમાં સંવાદિતતા જળવાઈ રહે છે. એકમના વિવિધ વિભાગના કાર્યો તેના ક્રમ અને સમય વચ્ચે સમતુલા જાળવવાનું કાર્ય એ સંકલનને લીધે જ શક્ય બને છે. આમ સંકલનને લીધે એકમના નક્કી કરેલા હેતુઓ પણ સિદ્ધ થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે અહીંયા સુધી છે એ જોશું, સંકલનનો લાક્ષણિકતા અને એના મહત્ત્વ સુધી. ત્યારબાદ છે એ સંચાલનના કાર્ય વિસ્તારો આપણે નેક્સ્ટ પીરિયડમાં જોશું અને પાઠને આગળ ચલાવશું.